ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. મિત્રો, આજે આપણે લેસન 6 સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ એટલે કે પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ. તો આજે આપણે પ્રાણીઓ અને જાત જાતના પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ જોવાના છે અને એ અવાજને અંગ્રેજીમાં શું કહેવાય, અલગ અલગ પ્રાણીઓ અને પક્ષીઓના અવાજને ઇંગ્લિશમાં શું કહેવાય એ આપણે શીખવાનું છે. તો મિત્રો, હું તમને એક પછી એક અલગ અલગ પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ સંભળાવીશ. બાળકો, તમારે ધ્યાનથી એ અવાજને સાંભળવાનો છે અને પછી તમારે એ અવાજ કયા પ્રાણી કે પક્ષીનો છે એ તમારે બોલવાનું છે. ચલો, તૈયાર છો ને બધા મિત્રો? તો ચલો, સૌથી પહેલાં આ શાનો અવાજ છે? સાંભળો જોઈએ બરાબર. હા, શાનો અવાજ હતો? આ કયા પ્રાણીનો અવાજ લાગ્યો તમને? આ તો જાણીતો જ અવાજ છે, હે ને? હા, કૂતરાનો અવાજ છે. કૂતરું ભસે છે, બરાબર ને બાળકો? તો આ કૂતરાના અવાજને અંગ્રેજીમાં બાર્ક્સ કહેવાય છે. શું કહેવાય છે? બાર્ક્સ કહેવાય છે. એટલે કે કૂતરો ભસે છે. ગુજરાતીમાં આપણે એમ કહીએ કે ભસે છે અને એને અંગ્રેજીમાં બાર્ક્સ કહેવાય છે. તો સૌથી પહેલાં આપણે કૂતરાને અંગ્રેજીમાં શું કહેવાય? ડોગ કહેવાય. તો આપણે એનો સ્પેલિંગ અહીંયા જોઈશું. ડોગ. તો ડોગના અવાજને બાર્ક્સ કહેવાય, બરાબર? હવે ત્યારબાદ આ બીજો અવાજ જે સંભળાય છે એ બરાબર સાંભળજો. એ પણ તમે તરત જ તમને ખબર પડી જશે, ઓળખાય એવો જ છે અવાજ. જુઓ જોઈએ, શેનો અવાજ છે? શેનો અવાજ છે મિત્રો? હા, બિલાડીનો અવાજ છે, બરાબર ને? તો બિલાડીના અવાજને ગુજરાતીમાં આપણે એમ કહીએ કે મિયાઉ મિયાઉ બોલે છે અને એને અંગ્રેજીમાં મ્યુઝ કહેવાય. બિલાડીને કેટ કહેવાય અને તેના અવાજને મ્યુઝ કહેવાય. તો આપણે એનો સ્પેલિંગ જોઈશું. કેટ. બિલાડી એટલે શું થાય મિત્રો? કેટ. અને એના અવાજને મ્યુઝ, MEWS. અ કેટ મ્યુઝ, બરાબર? હવે આ ત્રીજો અવાજ ધ્યાનથી સાંભળજો. આ પણ જાણીતો જ અવાજ છે. શેનો અવાજ હતો? હા, ગાય જેવો અવાજ લાગતો હતો, હે ને? ગાય ભાંભરે. શું કરે ગાય? એને ગુજરાતીમાં ભાંભરે છે એવું કહેવાય અને એને અંગ્રેજીમાં કહેવાય મૂઝ. ગાયને કાવ કહેવાય અને કાવના અવાજને મૂઝ કહેવાય, MOOS, મૂઝ. તો કાવનો સ્પેલિંગ થાય COW ને એને અવાજને અંગ્રેજીમાં MOOS, બરાબર મિત્રો? કાવ મૂઝ એટલે કે ભાંભરવું. ગાયના અવાજને કહેવાય ભાંભરવું. ત્યારબાદ હવે આ ચોથો અવાજ શાનો છે? બરાબર સાંભળજો. શેનો અવાજ લાગ્યો મિત્રો? ખબર પડી ગઈ? હા, ઘેટાનો અવાજ છે, બરાબર ને? તો ઘેટાને અંગ્રેજીમાં કહેવાય શીપ અને તે બકરી જેવું જ બોલે છે, બે બે બે, બરાબર ને? એને અંગ્રેજીમાં બ્લીટ્સ કહેવાય છે. ઘેટાને શીપ અને એના અવાજને બ્લીટ્સ કહેવાય છે. તો આપણે એનો સ્પેલિંગ જોઈશું. શીપ. શીપનો સ્પેલિંગ શું થાય મિત્રો? SHEEP. આપણે પ્રાણીઓના સ્પેલિંગને તો પહેલાં જોઈ જ ગયા છે. શીપ અને એના અવાજને કહેવાય બ્લીટ્સ, BLEATS. શું થાય?
BLEATS બ્લીડ્સ એટલે બે બે કરવું. ઘેટાના અવાજને શીપ એટલે બ્લીડ્સ. બરાબર. હવે આ અવાજ સાંભળો છો બરાબર. શાનો અવાજ છે? થોડો તમે સાંભળ્યો ના હોય એવું લાગે છે, હે ને? ખબર પડી કઈ મિત્રો શાનો અવાજ છે? હા, ભૂંડનો અવાજ છે. બરાબર ને? કોઈ વાર તમે સાંભળ્યો હશે, લગભગ ઓછો સાંભળવામાં આવ્યો હશે, પણ કદાચ કોઈ વાર સાંભળ્યો હોય તો આ ભૂંડનો અવાજ હતો. ને ભૂંડના અવાજને ગુજરાતીમાં ડરકવું કહેવાય અને અંગ્રેજીમાં એને ગ્રન્ટ્સ કહેવાય. શું કહેવાય? ગ્રન્ટ્સ. ભૂંડને અંગ્રેજીમાં પીગ કહેવાય અને એના અવાજને ગ્રન્ટ્સ કહેવાય. એટલે કે અ પીગ ગ્રન્ટ્સ. હવે આપણે એનો સ્પેલિંગ જોઈએ. અ પીગ, પીગનો સ્પેલિંગ થાય PIG ને એના અવાજને GRUNTS. બરાબર. અ પીગ ગ્રન્ટ્સ. ગ્રન્ટ્સ એટલે ડરકવું. શું થાય? ગ્રન્ટ્સ એટલે ડરકવું. અ પીગ ગ્રન્ટ્સ. બરાબર મિત્રો. હવે ત્યારબાદ આ શાનો અવાજ છે? બરાબર સાંભળજો. આ તો તમે સાંભળેલો જ હશે, લગભગ સાંભળેલો જ હશે. તો શાનો અવાજ છે? ખબર પડી ગઈ? હા, બધાને આવડે છે. ડોંકીનો અવાજ છે, ગધેડાનો અવાજ છે. બરાબર ને? તો ગધેડો શું કરે? ભૂંકે, હોંચી હોંચી એવું બોલે. બરાબર ને? તો એના અવાજને અંગ્રેજીમાં બ્રેઝ કહેવાય છે અને ગધેડાને અંગ્રેજીમાં ડોંકી કહેવાય છે. અ ડોંકી બ્રેઝ. તો આપણે એનું સ્પેલિંગ જોઈશું. ડોંકીનો સ્પેલિંગ થાય DONKEY. શું થાય મિત્રો? ડોંકીનો સ્પેલિંગ DONKEY. ડોંકી બ્રેઝ. BRAYS બ્રેઝ. બ્રેઝ એટલે શું થાય? એના અવાજને ભૂંકવું. ગધેડો શું કરે? ભૂંકે. બરાબર. હવે બીજો અવાજ સાંભળો તમે. આ શાનો અવાજ છે? આ તો સાંભળેલો જ હશે બધાએ. પક્ષીનો અવાજ છે. બરાબર ને? તો બરાબર, આ કાગડાનો અવાજ છે. તો કાગડો કેવું બોલે? કા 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 એવું બોલે. બરાબર ને? તો એના અવાજને અંગ્રેજીમાં કોઝ કહેવાય છે. તો કાગડાને ક્રો કહેવાય અને એના અવાજને કોઝ, CAW. કોઝ એટલે કા કા કરવું. કાગડો શું કરે? કા કા કરે ને એના અવાજને અંગ્રેજીમાં કોઝ કહેવાય. બરાબર મિત્રો? હવે ત્યારબાદ આ શેનો અવાજ છે? આ તો તમે તમારી આજુબાજુમાં સવારમાં એમ સાંભળ્યો જ હશે. ખબર પડી કે શાનો અવાજ છે? બરાબર, કૂકડાનો અવાજ છે. બરાબર ને? તો સવારમાં કૂકડો બોલતો હોય છે, કુકડેકુ કુકડેકુ. તો કૂકડાના અવાજને અંગ્રેજીમાં ક્રોઝ કહેવાય છે. શું કહેવાય? ક્રોઝ. અને કૂકડાને અંગ્રેજીમાં કોક કહેવાય. અ કોક ક્રોઝ. એટલે કે કૂકડો કુકડે કૂક કરે. હવે આપણે એનો અંગ્રેજીમાં સ્પેલિંગ જોઈએ. અ કોક, કોકનો સ્પેલિંગ થાય COCK ને એના અવાજને ક્રોઝ, CROWS. શું થાય એનો સ્પેલિંગ? CROWS. ક્રોઝ. ક્રોઝ એટલે કુકડે કૂક કરવું. અ કોક ક્રોઝ. બરાબર. હવે ત્યારબાદ આ શાનો અવાજ છે? કોઈ પક્ષીનો અવાજ લાગે છે. બરાબર. ખબર પડી ગઈ? આ થોડો અજાણ્યો અવાજ લાગે છે. ક્વેક ક્વેક ક્વેક. શાનો અવાજ હોય આવો? હા, બતકનો અવાજ છે મિત્રો. આ શાનો અવાજ છે? બતકનો અવાજ છે. બતકને અંગ્રેજીમાં ડક કહેવાય અને તેના અવાજને અંગ્રેજીમાં ક્વેક્સ કહેવાય છે. શું કહેવાય છે? ક્વેક્સ એટલે કે
અ ડક ક્વેક્સ. બરાબર મિત્રો? તો આપણે એનો હવે સ્પેલિંગ જોઈએ. અ ડક DUCK. ડકનો સ્પેલિંગ થાય DUCK. અ ડક ક્વેક્સ. ક્વેક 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 ગુજરાતીમાં એવું જ બોલે ને એને અંગ્રેજીમાં પણ ક્વેક્સ જ કહેવાય, ખાલી એનું સ્પેલિંગ થાય QUACKS. અ ડક ક્વેક્સ. બરાબર? હવે આ શાનો અવાજ છે મિત્રો? ઓળખો જોઈએ. બરાબર, આ મરઘીનો અવાજ છે. શાનો અવાજ છે? મરઘીનો. એ પણ તમારો ઓછો જ સાંભળવામાં આવ્યો હશે, હે ને? કુકડાનો અવાજ તો સાંભળ્યો હશે, પણ મરઘીનો અવાજ આપણે બહુ ઓછો સાંભળીએ. તો આ મરઘીનો અવાજ છે. મરઘીને અંગ્રેજીમાં હેન કહેવાય છે અને તેના અવાજને અંગ્રેજીમાં ક્લક્સ. શું કહેવાય? ક્લક્સ. તો અ હેન ક્લક્સ. શું થાય? મરઘીના અવાજને અંગ્રેજીમાં ક્લક્સ કહેવાય, એટલે કે અ હેન ક્લક્સ. એનો સ્પેલિંગ થાય હેનનો HEN ને એનો સ્પેલિંગ CLUCKS. અ હેન ક્લક્સ. ક્લક્સ એટલે કે મરઘીનો અવાજ. અ હેન ક્લક્સ. હવે આ શાનો અવાજ છે? આ હવે તમારો જાણીતો અવાજ આવ્યો. તમે આજુબાજુમાં પક્ષી જોતા જ હશો ઘણીવાર. તો શાનો અવાજ છે? કબૂતરનો અવાજ છે. બરાબર ને મિત્રો? તો કબૂતરના અવાજને ગુજરાતીમાં શું કહેવાય? ઘૂ ઘૂ કરે છે. બરાબર ને? ઘૂ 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 એવું બોલતું હોય છે ને? તો કબૂતરના અવાજને અંગ્રેજીમાં કૂઝ. કબૂતરને ડવ કહેવાય, DOVE ડવ, અને એના અવાજને કૂઝ કહેવાય, એટલે કે ઘૂ ઘૂ કરવું. તો કબૂતરનો સ્પેલિંગ થાય અ ડવ. ડવ એટલે પણ કબૂતર થાય અને પીજન. પીજન એટલે પણ કબૂતર થાય, પણ અહીંયા આપણે બુકમાં ડવનો સ્પેલિંગ આવે, ડવ આવે છે, એટલે આપણે અહીંયા ડવ લખ્યું, DOVE ડવ. ડવ એટલે એના અવાજને અંગ્રેજીમાં COOS કૂઝ. શું થાય? COOS. અ ડવ કૂઝ. બરાબર? હવે આ શાનો અવાજ છે? ડરી જવાય એવો? હા મિત્રો, તમે ટીવીમાં અને કોઈ પ્રાણી સંગ્રહાલયમાં કે એમ ગયા હશો કે એમાં તો સાંભળ્યો હશે કોઈ વાર. શાનો અવાજ છે? આમ ડરી જવાય, બહુ ડરી જવાય એવો? હા, સિંહનો અવાજ છે. બરાબર ને? તો સિંહ શું કરે? ગર્જના કરે. તો એને અંગ્રેજીમાં રોઅર્સ કહેવાય છે અને સિંહને અંગ્રેજીમાં લાયન કહેવાય છે. કેવો જોરદાર અવાજ હતો! આમ ડરી ગયા ને તમે બધા મિત્રો? તો અ લાયન રોઅર્સ. રોઅર્સ એટલે ગર્જના કરવી. તો લાયનનો સ્પેલિંગ થાય LION. લાયન એટલે સિંહ ને એના અવાજને રોઅર્સ. ROARS. રોઅર્સ. રોઅર્સ એટલે ગર્જના કરવી. હવે બીજો અવાજ સાંભળો જોઈ. શાનો છે અવાજ? આ પણ તમે કોઈ વાર સાંભળ્યો હશે. શાનો અવાજ લાગે છે મિત્રો? આ તમને ઓળખવાનો પ્રયત્ન કરજો. ખબર પડી? ઘોડાનો અવાજ છે. બરાબર ને? તો ઘોડો કેવું બોલે? હણહણે. એને ગુજરાતીમાં શું કહેવાય? ઘોડો હણહણે છે ને એને અંગ્રેજીમાં નેઝ કહેવાય. ઘોડાને હોર્સ કહેવાય અને એના અવાજને નેઝ કહેવાય, એટલે કે હણહણવું. તો એનો સ્પેલિંગ થાય હોર્સ. HORS. હોર્સ. ને એના અવાજને નેઝ. NEIGHS. અ હોર્સ નેઝ એટલે કે ઘોડો હણહણે. ત્યારબાદ
હવે આ પણ તમારો જાણીતો અવાજ આવ્યો, ઘણી બધી વાર તમે સાંભળ્યો હશે. અવાજ છે જંગલનું સૌથી મોટા પ્રાણીનો અવાજ. કોણ? હાથી. બરાબર ને? હાથીના અવાજ જેવો લાગ્યો તમને અવાજ? તો આ હાથીનો અવાજ હતો અને એને અંગ્રેજીમાં ટ્રમ્પેટ્સ. હાથીના અવાજને અંગ્રેજીમાં શું કહે? ટ્રમ્પેટ્સ. ને હાથીને એલિફન્ટ. એન એલિફન્ટ ટ્રમ્પેટ્સ. તો એલિફન્ટનો સ્પેલિંગ થાય ELEPHANT. શું થાય મિત્રો? ELEPHANT. અને એના અવાજને ટ્રમ્પેટ્સ. TRUMPETS. ટ્રમ્પેટ્સ એટલે કે હાથીનો અવાજ. હવે ત્યારબાદ આ લાસ્ટમાં છેલ્લો અવાજ હવે હું તમને સંભળાવું છું મિત્રો. શાનો અવાજ છે? બકરીના અવાજ જેવો લાગ્યો હે ને? બરાબર, બકરીનો જ અવાજ છે. તો બકરીના અવાજને બ્લીટ્સ કહેવાય. આગળ આપણે જોયું સીપમાં પણ બ્લીટ્સ. તો સીપ અને બકરી એ બંને એક જ જેવું બોલે, ખાલી સીપનો અવાજ થોડો બોલે તો એના જેવું જ, પણ એનો અવાજ થોડો જાડો હોય અને બકરીનો અવાજ થોડો પતળો હોય. તો બંનેના અવાજને બ્લીટ્સ જ કહેવાય. તો બકરીને કહેવાય અ ગોટ. GOAT. ગોટ એટલે બકરી અને એના અવાજને બ્લીટ્સ. BLEATS. બ્લીટ્સ. બ્લીટ્સ એટલે પણ બે બે કરવું, એટલે કે બકરી બે બે કરે. અ ગોટ બ્લીટ્સ. તો મિત્રો મજા આવી ને તમને બધા અલગ અલગ પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ સાંભળવાની? અને એના આપણે અંગ્રેજીમાં સ્પેલિંગ પણ જોઈ ગયા. તો હવે એકવાર ફરીથી મારી સાથે તમારે પણ પ્રાણી અને એના અવાજને ફરીથી બોલવાનું છે. બોલશો ને મારી સાથે બધા? ચલો. A dog barks. A cat mews. A cow moos. A sheep bleats. A pig grunts. A donkey brays. A crow caws. A cock crows. A duck quacks. A hen clucks. A dove coos. A lion roars. A horse neighs. An elephant trumpets. શું થાય? An elephant trumpets. And લાસ્ટમાં a goat bleats. તો આપણે પ્રાણીઓ અને એમના અવાજ આપણે અંગ્રેજીમાં શું કહેવાય એ જોઈ ગયા. તો મિત્રો આપણે પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ જોઈ ગયા. હવે આપણે એના આધારે જોડકા બનાવતા શીખીશું. આ પ્રમાણે એક્ઝામમાં જોડકા બનાવવાનું પૂછાશે તમારે. તો આપણે જોઈએ કે કેવી રીતે પ્રાણીઓના અવાજ એની સામેથી શોધી અને વચ્ચે આન્સર લખેલું છે એમાં એનો જવાબ લખવાનો છે. તો જુઓ, સૌથી પહેલાં કયા પ્રાણીનું નામ આપેલું છે? તો એ તમારે પ્રાણીઓ અને પક્ષીઓના સ્પેલિંગો જો તમને આવડતા હશે તો જ તમે એના અવાજને સામે ઓળખી શકશો. એટલે પ્રાણીઓના અવાજ શીખવા માટે સૌ પ્રથમ તમારે પ્રાણીઓ અને પક્ષીઓના સ્પેલિંગ તો શીખવા જ પડશે, તો જ તમે એમના અવાજ પણ શીખી શકશો. એટલે સૌથી પહેલાં પ્રાણીઓ અને પક્ષીઓના સ્પેલિંગ શીખવાના અને ત્યારબાદ એના અવાજના સ્પેલિંગ પણ તમારે શીખવાના રહેશે. તો સૌથી પહેલાં આશાનો સ્પેલિંગ છે DONKEY એટલે કે ડોંકી. તો આમાંથી તમારે શોધવાનું છે કે ડોંકીના અવાજને શું કહેવાય? તો અ ડોંકી
શું આવશે આમાંથી? બ્રેઝ. બરાબર, અ ડોંકી બ્રેઝ. તો ત્રીજા નંબરમાં છે તો એ સ્પેલિંગ અહીંયાથી જોઈ અને આપણે અહીંયા લખવાનો છે, અ ડોંકી બ્રેઝ. એટલે કે એની સામે આપણે એનો જવાબ લખવાનો છે અહીંથી શોધીને, અ ડોંકી બ્રેઝ. ત્યારબાદ LION એટલે શું થાય? લાયન. તો લાયનના અવાજને આમાંથી શું કહેવાય? કયો લાયનનો અવાજ છે? આ રહ્યો, રોઅર્સ. ROARS, લાયન રોઅર્સ. તો આપણે એનો સ્પેલિંગ અહીંયા લખીશું, ROARS, લાયન રોઅર્સ. બરાબર. ત્યારબાદ ત્રીજા નંબરમાં શાનો સ્પેલિંગ છે? HORSE એટલે કે ઘોડાનો સ્પેલિંગ છે, અ હોર્સ. ને હોર્સના અવાજને આમાંથી શું કહેવાય અંગ્રેજીમાં? નેઝ કહેવાય, NEIGHS, નેઝ. એટલે કે અ હોર્સ નેઝ. બરાબર. ત્યારબાદ અ કેટ, CAT એટલે કે કેટ, બિલાડી છે. તો બિલાડીના અવાજને આમાંથી શું કહેવાય? પહેલું જ મ્યુઝ, MEWS. તો અ કેટ મ્યુઝ. અ કેટ મ્યુઝ, MEWS. ત્યારબાદ લાસ્ટમાં એન એલિફન્ટ, ELEPHANT, એલિફન્ટ એટલે હાથી. તો હાથીના અવાજને હવે શું બાકી રહ્યું? આ ટ્રમ્પેટ્સ. તો એન એલિફન્ટ ટ્રમ્પેટ્સ. તો બની ગયું આપણું જોડકું આખું. અહીંયા પ્રાણીનું નામ આપેલું હશે અને એની સામે એના અવાજ આપેલા છે. એમાંથી આપણે સાચો જવાબ શોધી અને એની સામે ખાલી લખવાનો છે. ચલો મિત્રો, આવજો. બીજા વિડીયોમાં મળીશું.